नमस्कार, सुपर 20 समाचारों साथे हूं चुनूर। समाचारों की शुरुआत करिए राष्ट्रीय ना महत्वना समाचारों साथे। टोक्यो ओलंपिक में भारतीय हॉकी टीमें इतिहास रचियो छे। 41 वर्ष बाद हॉकी में भारतीय टीमें जीत मेळवी छे। भारतीय पुरुष हॉकी टीमें जर्मनी ने 5-4 थी हरावी ब्रॉन्ज मेडल कब्जे कर लीधो छे। आ जीत साथे भारतीय टीम 1980 बाद ओलंपिक में मेडल जीतवा में सफल रही छे। तेनी पहला वासुदेवन भास्करन नी आगेवानी में 1980 ना मॉस्को ओलंपिक में गोल्ड मेडल जीत्या हता। भारत और जर्मनी वच्चे हॉकी की जबरदस्त टक्कर थई हती। भारत माटे सिमरनजीत सिंह बे, हरमनप्रीत सिंह, रुपिंदर पाल सिंह और हार्दिक सिंह एक एक गोल करी आ मैच में टीम की जीत की महत्वनी भूमिका भजवी छे। वर्ष बाद हॉकी में भारतीय टीम की जीत थी। भारतीय पुरुष हॉकी टीमें ब्रॉन्ज मेडल पर कब्जो कर्यो छे। भारतीय टीमें जर्मनी ने 5-4 थी हराव्यो छे। महत्वनुं छे कि 1980 बाद ओलंपिक में मेडल जीतवा में सफलता मिली छे। आ पहला 1980 में गोल्ड मेडल मळ्यो हतो। तो भारते 41 वर्ष बाद हॉकी में ब्रॉन्ज मेडल जीतता देश में चारे तरफ थी हॉकी टीम पर शुभेच्छाओं वरसाद थई रह्यो छे। वडाप्रधान नरेन्द्र मोदी हॉकी टीम ने शुभकामना पाठवता कह्यु कि हॉकी टीमें दरेक भारतीय ने गौरव अपावानुं काम कर्यु छे। तेमणे ट्वीट करीने कह्यु कि भारतीय हॉकी टीम पर तेमणे गर्व छे। तो बॉलीवुड अभिनेता शाहरुख खाने पण ट्वीट करीने भारतीय हॉकी टीम ने अभिनंदन पाठव्या। तो राष्ट्रपति रामनाथ कोविंदे पण ट्वीट करीने कह्यु कि आ जीत थी हॉकीना एक नवा युगनी शुरुआत थई छे अने आ जीत थी युवानोने खूब ज प्रोत्साहन मळशे। तो वडाप्रधान મોદીએ હોકીના ખેલાડીઓ સાથે ફોન પર વાતચીત પણ કરી હતી। નમસ્કાર સર, થેન્ક યુ સો મચ સર, થેન્ક યુ સર। પૂરી ટીમ કો બહોત કામ ગજબ કિયા હૈ આપને, પૂરા દેશ નાચ રહા હૈ। થેન્ક યુ સર, સર આપકી બહોત દુઆએ થી સર હમારે સાથ। થેન્ક યુ સર। सर आपका जो मोटिवेशन था वो काफी कम किया सर हमारी टीम के लिए। थैंक यू सर। बिल्कुल सर, थैंक यू सर, थैंक यू सर, मैं दे दूंगा सर। जरूर सर। हाँ जी सर, है साथ में है सर। सर नमस्कार जी, बहुत बहुत धन्यवाद सर। उसने उस दिन आपने जो प्रोत्साहन दिया था ये उसी जी, बहुत बहुत धन्यवाद मोदी जी आपका। और मोदी जी मेरे साथ में जी, मेरे साथ में चीफ कोच भी हैं ग्राहम रीड, आप उनसे अगर बात करना चाहते हैं। जी जी लीजिए। हेलो सर, और हाई क्वीन, I hope we have made you proud. Congratulations. Thank you. Congratulations. Thank you, sir. It's fantastic, huh? Well, they have. Thank you. It's so good to see. It's so good for India, huh? Thank you, sir. Thank you. And sir, your words the other day after the semi-final were fantastic and very inspirational to us. Thank you. Thank you. Yeah, definitely. Yeah, that's good. Thank you. बहुत-बहुत धन्यवाद सर, बहुत धन्यवाद। प्रणाम सर, प्रणाम। तो मध्य प्रदेश में पूर्ण गंभीर बनी छे। भारे वरसाद बाद 1200 करता वधारे पूरथी प्रभावित थया छे। भारे वरसाद ग्वालियर चंबल क्षेत्र पूरनी लपेट में आया छे। मुख्यमंत्री शिवराज सिंह चौहाने जणाव्युं गंभीर स्थिति ने ध्यान में राखीने जरूरी पगला भरवामां आव्या। तेमणे जणाव्युं आरएफ सेना अने बीएसएफ नी मदद थी 240 गामना 5950 लोकोने लेवामां आव्या छे। उपरांत 1050
બચાવવા માટે પ્રયત્ન ચાલુ છે અને વાયુ હેલિકોપ્ટર્સ દ્વારા બચાવ પણ શરૂ કરી દેવાયો છે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે ક્વારી સી પાર્વતી નદીઓમાં પૂરના કારણે શિવના 30 પ્રભાવિત થયા છે. ત્યાર સુધી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. જ્વાલાપુર, મેવાડા, ખેડા વસાયેલા 1000 લોકોને બહાર કાઢવા અભિયાન ચાલી રહ્યું છે. તેમણે પોતે સતત કેન્દ્રના સંપર્કમાં માહિતી પણ આપી. સાથે જ ગૃહમંત્રાલયે જળસ્તરમાં વૃદ્ધિના કારણે પૂરની સ્થિતિ અંગે જાણકારી લીધી હોવાનું તમામ મદદની ખાતરી આપી હોવાનું જણાવ્યું હતું. બાદ આવેલા પૂરમાં રાજ્યના ગૃહમંત્રી ફસાયા હતા. હાલત એ થઈ કે નાવની મદદથી સ્થિતિની સમીક્ષા કરી રહેલા હેલિકોપ્ટર રેસ્ક્યુ ગૃહમંત્રી નરોત્તમ મિશ્રા દતિયા જિલ્લાના પૂરગ્રસ્ત ગામમાં એક નાવની મદદથી કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવા પહોંચ્યા હતા અને પોતે જ પૂરના પાણી વચ્ચે ફસાઈ ગયા હતા. રાહત અને જોડાયેલા એરફોર્સના એક હેલિકોપ્ટરને બોલાવવામાં આવ્યું. એરફોર્સ જવાનો ગૃહમંત્રીને દોરડાની મદદથી લિફ્ટ કરી હેલિકોપ્ટરમાં સુરક્ષિત ખસેડ્યા હતા. કોરોના લહેરની આશંકાના પગલે કેન્દ્ર સરકાર દ્વારા વારંવાર ચેતવણી આપવામાં આવે છે. આવનારા તહેવારોની સીઝનને લઈને કેન્દ્ર સરકાર થઈ છે. કેન્દ્ર સ્વાસ્થ્ય સચિવ રાજેશ ભૂષણે રાજ્યોના મુખ્ય તહેવારોની સીઝનમાં રાજ્યોને સાવધાની રાખવા જણાવાયું છે. તહેવાર દરમિયાન ભીડ થવા દેવા અને કોરોનાના નિયમોનું ચુસ્તપણે પાલન કહેવામાં આવે. આ પત્રમાં મોહરમ, ઓણમ, જન્માષ્ટમી, ગણેશ અને દુર્ગાને સૂચન અપાયું છે. કેન્દ્ર સરકારની તરફથી રાજ્યોને કહેવાયું છે કે આ તહેવારોની સીઝનમાં ભીડ થવાની સંભાવના ત્યારે નાની ચૂક પણ ફેલાવાનું કારણ બની શકે. કેન્દ્ર દ્વારા રાજ્યોને આપવામાં આવી સીઝનને ધ્યાનમાં રાખી આપવામાં આવી છે દેવા છે. કોરોના ચુસ્તપણે ઉલ્લેખ કર્યો છે. બ્રિટન યુએઈ માટે રેડ લિસ્ટમાં અંબર યાદ આવ્યા છે. ઓગસ્ટના રોજ માટે આંતર મુસાફરીના બે પહેલા આરટીપીસીઆર રિપોર્ટ જન્મભૂમિ પર થયું છે. સમાચાર છે, 2020 પૂર્ણ થતા પહેલા જ મંદિરમાં દર્શન અને પૂજા છે. જ્યારે સમગ્ર રામ મંદિરનું નિર્માણ 2020 પૂર્ણ થવાની ભાવના છે. શ્રી રામ જન્મ તીર્થ ટ્રસ્ટ હાંસલ કરવા માટે તેના બનાવ્યું. મહત્વના સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ નિર્માણનું કામ પૂરગતિમાં ચાલી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 5 ઓગસ્ટ 2020 ના રોજ રામ મંદિરનો શિલાન્યાસ કર્યો હતો. તે સમયે જ રામ કામનો પ્રારંભ થઈ ગયો અને 2030 આ મંદિરનું ઉદઘાટન કરશે. દર્શનની સાથે સાથે જાન અને જ્યારે રાખવામાં આવશે 2025 સુધી સમગ્ર સંકુલ રામ ભક્ત સામે આવ્યા ભૂમિ એક વર્ષ 30માં ભક્તો ખુલ્લું મૂકશે. પૂર્ણ નિર્માણ 2025 સુધીમાં લક્ષ્ય
2023 દર્શન મંદિર નું કાર્ય પણ ચાલુ રહેશે। ईडीए मनीष में जाता उद्योग अवंता ग्रुपर गौतम था को साथे छोड़ी मानो तेमने अवंता ग्रुप ना ने मुंबई विविध स्थलों काम आ गया गौतम करवामा पर बैंक दुरुपयोग कर दिन को से थी लॉन्ग नाटक व्यवहारों नो आरोप थापर ऑडिट रिपोर्ट ना आधारे आ मामले पर अने ते सहयोगी दाखल करे अवंता ग्रुप सकंजा अवंता ग्रुप ना थापर नी छे तो डीए छे क्षेत्र पिंड नो थापर आवे तो अवंता डीए मुंबई स्थित નજીક ફૂટ છે લદ્દાખ ની લદ્દાખમાં ભારતે સૌથી આવી છે 300 ફૂટ કે અત્યારે બોલિવિયા પરંતુ પણ એક રેકોર્ડ પ્રશાંત અમરિંદર જવાબદારી મળતી માહિતી ઉત્તર પ્રદેશ સભા ચૂંટણી માટે કોંગ્રેસ આવી રહ્યું છે વાસે હતા મળી છે મંજૂરી ન હોય પોલીસ લોકો
માટેનો પણસોલી ગામ દરમિયાન એક વિડીયોમાં શ્રી કૃષ્ણ બોલવામાં જુનિયર મુજબ બેસી નોંધાવ્યો પ્રશ્નો પાલાગામાં ભાજપ સભ્ય તેમના પત્નીની હત્યા બંનેની હત્યા ઘટના સ્થળેથી ફરાર થયા છે. સ્થાનિકોને જાણ થતાં પડ્યા પોલીસ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવકને તેઓએ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આમાં પોલીસે હત્યારાઓની ઓળખ અને તેમને ઝડપી લેવાના દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. ગોરાના પાલ્લાના ત્રિભુવનદાસ પંચાલ અને એમની પત્નીની ગઈ રાતના કોઈ પણ સમયે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવેલી છે. એનો મોટિવ કોઈ હજુ સુધી તપાસ ચાલુ છે એટલે જણાઈ આવેલ નથી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયાના જૂના સલાયા નાકા પાસે પુલ પરની રેલિંગ અવારનવાર તૂટી જતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ પુલ પર અગાઉ બે વખત રેલિંગ બનાવવામાં આવી હતી, પરંતુ સામાન્ય વરસાદમાં જ રેલિંગ તૂટી જાય છે, જેના પગલે રેલિંગ બનાવવામાં ભ્રષ્ટાચાર થતો હોવાનો જાગૃત નાગરિકે આક્ષેપ કર્યો છે. પુલ પર રેલિંગ તૂટી જવાના કારણે લોકો અને પશુ અકસ્માતે નદીમાં પડવાના બનાવો પણ બનતા હોય છે, જેના કારણે પુલ પર તાત્કાલિક રેલિંગ બનાવવાની લોકોએ માંગ કરી છે. આ રેલિંગ તૂટતા સાંકડો પુલ હોય, માણસોની સતત અવર જવર હોય, સુખનાથ મહાદેવનું મંદિર હોય અને દર્શનાર્થીઓ પણ જતા હોય, નિર્દોષ માણસોનો ભોગ લેવાય તે પહેલા ખંભાળિયા નગરપાલિકા આ તરફ ધ્યાન આપે અને ખંભાળિયાના તમામ નાગરિકોની નમ્ર અપીલ છે કે આ રેલિંગ તાત્કાલિક બનાવો, નહીં તો માણસો નદીની અંદર ડૂબી જશે. અમરેલીના તરવાડા ગામમાં રાત્રિ દરમિયાન ખેતરમાં સુતેલા પરપ્રાંતીય મજૂર પર દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. દીપડાએ હુમલો કરતા મજૂરના માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી, જોકે તેને વધુ સારવાર અર્થે અમરેલીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સુરતમાં વધુ બે વિદ્યાર્થીઓનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. કતાર ગામની શારદા વિદ્યાલયમાં અત્યાર સુધીમાં કુલ 3 વિદ્યાર્થીઓનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યો હતો, ત્યારે તંત્રમાં હરકતમાં આવ્યું છે અને ટેસ્ટિંગ શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં કુલ 18,621 વિદ્યાર્થીઓનો કોરોના ટેસ્ટ કરવામાં આવ્યો છે. સુરતના સિંગલપોન વિસ્તારમાં આવેલી શાળામાં 2 વિદ્યાર્થીઓ પોઝિટિવ આવ્યા હતા. સરકારની ગાઈડલાઈન પ્રમાણે ધોરણ 10-11-12 ક્લાસો શરૂ કરવામાં આવ્યા હતા અને જ્યારે સરકાર દ્વારા ટેસ્ટિંગ કરવામાં આવ્યું, સુરત મહાનગરપાલિકાની ટીમ શારદા વિદ્યા મંદિર સિંગલપોર ખાતે આવી હતી, ત્યારે 2 બાળકો પોઝિટિવ આવ્યા છે અને બાળકો પોઝિટિવ આવતા જ શાળા દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને શાળામાં જે લોકો પ્રવેશ કરી રહ્યા છે એ લોકોને સેનેટાઇઝ કરીને જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. તમામ SOPનું પાલન અહીં કરવામાં આવી રહ્યું છે અને શાળાને 7 દિવસ સુધી બંધ કરી દેવામાં આવી છે. જોઈ શકો છો કે સ્કૂલની અંદર જે
વર્ગખંડો છે એ તમામ વર્ગખંડો બંધ છે. એક પણ વિદ્યાર્થી નથી આવ્યા, કારણ કે ગઈકાલે બે પોઝિટિવ આવ્યા હતા, અને પોઝિટિવ આવ્યા બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે, અને સૂચનાને આધારે હવે શાળાની કામગીરી ચાલી રહી છે. 7 દિવસ સુધી શાળા બંધ રહેશે, ત્યારે સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ પણ અહીં ચકાસણી અર્થે આવશે, અને ત્યારબાદ શું નિર્ણય લેવામાં આવે છે તેના પર સૌનો આધાર છે. શક્ય છે 7 દિવસ પછી શાળા શરૂ પણ કરી દેવામાં આવે, પરંતુ બાળકો હવે પોઝિટિવ આવી રહ્યા છે. 2 દિવસ પહેલા લીંબાયતની સુમન શાળાનો બાળક પોઝિટિવ આવ્યો હતો, અને હવે શારદા વિદ્યાલયના 2 બાળકો પોઝિટિવ આવતા પ્રશાસનની ચિંતા વધી છે, અને ધીમે ધીમે સમગ્ર શહેરમાં સ્કૂલમાં ટેસ્ટિંગની શરૂઆત કરવામાં આવી છે, અને SOPની તમામ પાલન થાય તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે. કેમેરામેન હેમંત વાસુ સાથે સંજય મહંત, મંતવ્ય ન્યૂઝ, સુરત. સુરતમાં રાજ્ય સરકારના નિયમોની એસી તેસી કરનાર ગજેરા સ્કૂલ આજથી 2 દિવસ માટે બંધ કરવામાં આવી છે. મહત્વનું છે કે શાળા સંચાલક દ્વારા ધોરણ 6-8ના વર્ગો શરૂ કરી વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી અને શાળાને 2 દિવસ તમામ વર્ગોનું શિક્ષણ કાર્ય બંધ રાખવા આદેશ કરાયો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ છે. સુરતની ગજેરા હાઈસ્કૂલને 2 દિવસ માટે સુરત મહાનગરપાલિકાએ બંધ કરાવી છે. આપ જોઈ શકો છો અહીં ગજેરા હાઈસ્કૂલના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. ગઈકાલે ગજેરા હાઈસ્કૂલ દ્વારા સરકારના નિયમોની એસી તેસી કરીને ત્રણ દિવસથી ચાલી રહ્યા હતા, ત્યારે મીડિયા દ્વારા સમગ્ર મામલે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો. ત્યારબાદ ટીમ તપાસ અર્થે મોકલવામાં આવી હતી, તો બીજી બાજુ સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ પણ તપાસ કરવામાં આવ્યો હતો. સ્કૂલ શરૂ કરી દેવામાં આવ્યા હતા, જેની પરવાનગી હજી સુધી રાજ્ય સરકારે નથી આપી. તો બીજી બાજુ સોશિયલ ડિસ્ટન્સ સહિત COVID-19ના તમામ નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો હતો, અને આવી પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકાએ પણ તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે સ્કૂલમાં તમામ નિયમોનો ભંગ કરવામાં આવી રહ્યો છે, એટલે સુરત મહાનગરપાલિકાએ 2 દિવસ શાળા બંધ રાખવાનો આદેશ આપ્યો હતો. અને આજથી અમદાવાદમાં માનવ તસ્કરીનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. 11 માસની બાળકીને સાચવતી આયા અને તેના પતિએ જ બાળકીની તસ્કરી કરવાનો પ્રયાસ કર્યો હતો. બાળકીના ફોટાને મુંબઈની વ્યક્તિને મોકલાયો હતો. જોકે આ સમગ્ર મામલે પશ્ચિમ બંગાળની પોલીસે ફરિયાદની જાણ કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલો સામે આવતા પોલીસે આયા બિંદુ શર્માની પૂછપરછ હાથ ધરી હતી. જોકે પૂછપરછ દરમિયાન તેણે ભાગવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે સમગ્ર કેસમાં પોલીસે આયા બિંદુ અને તેના પતિ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સમાચારોમાં આગળ નજર કરીએ ઇન્ટરનેશનલ ખબરો પર. તુર્કીમાં લાગેલી વિકરાળ આગ ત્યાંના સૌથી મોટા પાવર પ્લાન્ટ પૈકીના એક સુધી પહોંચી જતા સંપૂર્ણ પાવર પ્લાન્ટને ખાલી કરાવવો પડ્યો. લેબનોન માટે અમેરિકાએ $100 મિલિયન સહાયની જાહેરાત કરી છે. લેબનોનમાં રિફોર્મની કામગીરીમાં નાણાં વાપરવામાં આવશે. યુરોપિયન યુનિયને નોવાવેક્સ સાથે $200 મિલિયન પૂરા પાડવા કોન્ટ્રાક્ટ કરી લીધો છે. આ સાથે જ યુરોપને વધુ એક કોરોના વેક્સિન મળી જશે. કાબુલમાં મંત્રીને નિશાનો બનાવી કરાયેલા હુમલા બાદ તાલિબાને ધમકી આપી છે કે તે આ પ્રકારના વધુ હુમલા ચાલુ જ રાખશે. ઇન્ડોનેશિયામાં કોરોનાથી મૃત્યુનો આંક સતત ચિંતાજનક બની રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં જ ઇન્ડોનેશિયામાં 1747 લોકોના મોત થયા છે. ઇન્ડોનેશિયામાં સપ્તાહમાં 12,000થી વધુ લોકોના મોત થયા છે, તો કુલ મૃત્યુ આંક 1,00,000ને પાર થઈ ગયો છે. અમેરિકામાં છેલ્લું એક સપ્તાહ નવા કેસની રીતે વિકટ થઈ રહ્યું છે. એક જ સપ્તાહમાં અમેરિકામાં 6.37 લાખ નવા કેસ નોંધાયા છે.
ઈરાનમાં કોરોના બેકાબુ બનવા તરફ છે. છેલ્લા 24 કલાકમાં 39,000 થી વધુ નવા કેસ નોંધાયા છે, તો કુલ કેસ 40,00,000 ને પાર થયા છે. બ્રાઝિલમાં કુલ કેસ હવે 2 કરોડ ને પાર થયા છે. આ આંકડો વટાવનારો બ્રાઝિલ અમેરિકા અને ભારત બાદ વિશ્વનો માત્ર ત્રીજો દેશ છે. ફોર્બ્સે જાહેર કરેલા એક રિપોર્ટ મુજબ સિંગર રિહાનાની હવે બિલિયનર છે. તેની નેટવર્થ $1.7 બિલિયન સુધી પહોંચી ગઈ છે. પાકિસ્તાનના વડાપ્રધાન ઇમરાન ખાને તહેરીકે ઇન્સાફ પક્ષના અબ્દુલ કયુમ નિયાઝીની પાકિસ્તાને પચાવી પાડેલા કાશ્મીર પીઓકેના નવા વડાપ્રધાન તરીકે નિમણૂક કરી હતી. જો કે પાકિસ્તાન દ્વારા પીઓકેમાં હાથ ધરાયેલી ચૂંટણી પ્રક્રિયાનો ભારતે વિરોધ નોંધાવ્યો હતો.